હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લસુની કોર્ન પાલક ખીચડી। જેના માટે એક વાસણમાં પાણી ગરમ કરવા માટે મૂક્યું હતું। એની અંદર પાલક બાફવા માટે મૂકી દઈશું। પાલક બફાઈ જાય એટલે એક બરફવાળા પાણીમાં એને એડ કરી દઈશું, જેનાથી એની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે અને એનો કલર જળવાઈ રહેશે। હવે એક મિક્સર જારમાં એની પ્યોરી રેડી કરી દઈશું। પાલકની પ્યોરી રેડી છે। થોડું પાણી એડ કરી દઈશું। હવે આ મેં મગ મોગર દાળની ખીચડી બનાવીને રેડી રાખી છે। હવે એક કડાઈમાં ઘી ગરમ કરવા માટે મૂકીશું। ઘી ગરમ થાય એટલે જીરું, ખડા મસાલા લીધેલા છે, તજ, લવિંગ અને મરી। હવે ફાઇન કટ કરેલું આદું, લસણ અને મરચાં, ડુંગળી એડ કરેલી છે। બે ડુંગળી લીધેલી ઝીણી સમારેલી સાતરી દઈશું। ડુંગળી સતરાઈ જાય એટલે એક ટામેટું ઝીણું કટ કરેલું એને પણ સાતરી દઈશું। સ્વાદ પ્રમાણે મીઠું, મિક્સ કરી લઈશું। હવે ગરમ મસાલો, એક ચમચી ગરમ મસાલો લીધેલો છે, મિક્સ કરી લઈશું। હવે આપણે જે પાલકની પ્યોરી રેડી કરી હતી એ એડ કરીશું, મિક્સ કરી લઈશું। આ મેં ગરમ પાણી લીધેલું છે એ એડ કર્યું છે। અડધી મકાઈના દાણા, અમેરિકન મકાઈ લીધેલી એના દાણા એડ કર્યા છે। હવે આપણે ખીચડી જે બનાવી હતી એ એડ કરીશું। સરસ રીતે બધું મિક્સ કરી લઈશું। ખીચડીમાં પાણીનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે। હવે એક વઘાર રેડી કરી લઈશું, જેના માટે ઘી લીધું છે। એક વઘારિયામાં લસણની કટકી એડ કરીશું, અને 2 ચમચી લાલ મરચું પાવડર। હવે જે આપણી ખીચડી રેડી કરી હતી એની ઉપર બધો વઘાર રેડી દઈશું।
હવે આ ખીચડી રેડી જ છે. તો તૈયાર છે આપણી લસુની કોર્ન પાલક ખીચડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.